નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 12 સપ્ટેમ્બર 2022 આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આજે તેમજ આવતીકાલે ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળશે સંપૂર્ણ અપડેટ મેળવીશું। લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય છે, પરંતુ ધાર્યા મુજબ ગુજરાતની અંદર વરસાદ નોંધાયો નથી। જે વિસ્તારોમાં વરસાદની સંભાવના વધારે હતી તે વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો છે। તો જે પણ વિસ્તારો કચ્છ, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે જામનગર, ગીર સોમનાથ, પોરબંદર આજુબાજુના વિસ્તારો હોય તેમાં સારો એવો વરસાદ વરસ્યો છે। તો સંપૂર્ણ અપડેટ મેળવીએ। સવારના સમયની અપડેટ જોઈએ તો ખાસ કરીને કચ્છ જિલ્લામાં વરસાદ જોવા મળશે, જેમાં લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, માંડવી, નલિયા સહિત ભુજ, ભચાઉ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા તેમજ બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર, આગળ જોઈએ તો સુરેન્દ્રનગરના તમામ તાલુકાઓ, મોરબી સહિત મોટાભાગના વિસ્તારો અને ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢ, ગીર સોમનાથ તેમજ પોરબંદર આજુબાજુના આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે। દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ તો વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા રહેલી છે। ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ તો મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, રાધનપુર, પાલનપુર, ડીસા સહિત થરાદ અને ધાનેરા, આબુ રોડ સુધીના વિસ્તારમાં વરસાદ જોવા મળશે। તો દાહોદ, ગોધરા પંથકની અંદર પણ બપોરના સમયે વરસાદની શક્યતા રહેલી છે। તો દાહોદ, મહીસાગર, ગોધરા આજુબાજુના વિસ્તારમાં વરસાદ જોવા મળશે। હવે જોઈએ સાંજના 4 વાગ્યા આજુબાજુના સમયગાળાની અપડેટ। સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી તેમજ બોટાદ, ભાવનગર, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે। અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાનો સમાવેશ થાય છે। તો મહુવા, અલંગ આજુબાજુ પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે। દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ તો વડોદરા, અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે। સાંજના 7 વાગ્યા આજુબાજુના સમયગાળામાં વિસાવદર, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશામ આ જે વિસ્તારો છે જૂનાગઢ, કુતિયાણા આજુબાજુ તેમાં ભારેથી અતિભારે વરસાદના સંજોગો છે। તો બાકીના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે। તેમજ રાત્રે 10 વાગ્યા આજુબાજુના સમયગાળામાં રાજકોટ, શાપર, વેળાવળ, ગોંડલ, કાલાવડ, ચોટીલા, જસદણ આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા। તો બીજી બાજુ બગસરા, અમરેલી, ધારી અને સાવરકુંડલા, પાલીતાણા, જેસર, બગદાણામાં ભારે વરસાદની શક્યતા। આવતીકાલે 13 તારીખની અપડેટ જોઈએ તો વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં લખપત, નલિયા, માંડવી, ગાંધીધામ, રાપર આ વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે। વરસાદ જોવા મળશે। તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર તેમજ વેરાવળ, ઉના, મહુવા, અલંગ, અમરેલી, જેસર, બગદાણા પંથક આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, અમોદ, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે। તો ગોધરા, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, ધોળકા, અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે।